हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा राखું છું તમે બધા મજામાં હશો, મસ્ત હશો। પાવર સિસ્ટમની લેક્ચર સિરીઝ આપણે સ્ટાર્ટ કરી હતી, ઓકે। અને આની પહેલાના લેક્ચર્સ જો તમે જોયેલા હશે તો એમાં આપણે છેલ્લે આપણે સ્ટ્રિંગ એફિશિયન્સીનું સૂત્ર સાબિત કર્યું હતું, ત્યાર પછી સ્ટ્રિંગ એફિશિયન્સીના આપણા દાખલા જોયેલા હતા, ઓકે। હવે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું સેગ વિશે, બરાબર। સેગ કોને કહેવામાં આવે છે અને સેગને અસર કરતા પરિબળો વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરશું। નેક્સ્ટ લેક્ચરની આપણે સેગનો જે આપણે સૂત્ર છે એ સાબિત કરતા જશું, ઓકે। તો હવે જો ફ્રેન્ડ્સ તમે ટ્રાન્સમિશન લાઇન તમે જોયેલી હોય, બરાબર, તો ત્યાં તમને થોડો ઘણો આઈડિયા હશે સેગ કોને કહેવામાં આવે છે, બરાબર। સિમ્પલ એક વસ્તુ છે કે ટ્રાન્સમિશન લાઇન હોય છે, તો ટ્રાન્સમિશન લાઇનમાં તમે જુઓ તો કે જે કંડક્ટર છે, આપણા ટ્રાન્સમિશન લાઇનનો કંડક્ટર છે એ એક્ઝેક્ટ આવી રીતના ખેંચીને સ્ટ્રેટ રાખવામાં આવતો નથી, પણ એમાં થોડોક આવી રીતના વધારે કંડક્ટર રાખવામાં આવે છે, એટલે કે ગુજરાતી ભાષામાં કહીએ તો જેને આપણે જોડો પડે છે, જોડો, બરાબર, જોડો છે એવી રીતના કહેવામાં આવે છે ને ઇંગ્લિશમાં એને આપણે સેગ કહીએ છીએ, બરાબર। તો સેગ એટલે શું? તો કે આપણા જે પોલના હાઈએસ્ટ પોઈન્ટથી લઈને કંડક્ટરના નીચામાં નીચા પોઈન્ટ એટલે લોએસ્ટ પોઈન્ટ સુધીના ડિફરન્સને આપણે સેગ કહેવામાં આવે છે, બરાબર। એટલે આ રીતના જે આપણે કંડક્ટર છે એ થોડોક આ રીતના રાખવામાં આવે છે, શું કામ? કારણ કે કંડક્ટર છે એના ઉપર ટેન્શન ઓછું થાય અને કંડક્ટર છે એ તૂટી જવાની શક્યતા ન રહે, એના માટે આપણે સેગ રાખીએ છીએ, બરાબર, કંડક્ટરની સેફટી માટે। બાકી આવી રીતના જો ખેંચીને રાખશું તો શું થશે કે ભાઈ કંડક્ટરના આ બંને પોઈન્ટ ઉપર ટેન્શન વધારે હશે, એક તો વિન્ડ પ્રેશર એ લાગુ પડે છે, પ્લસ એ કંડક્ટર ખેંચાયેલો છે, તો બની શકે કે આ પોઈન્ટથી આપણો કંડક્ટર તૂટવાની શક્યતા રહી શકે છે, બરાબર। એટલે સેગ એટલે આપણે શું કીધું તો કે કંડક્ટરના આપણા પોલના સૌથી હાઈએસ્ટ પોઈન્ટથી લઈને, બરાબર, આ હાઈએસ્ટ પોઈન્ટથી લઈને કંડક્ટરના લોએસ્ટ પોઈન્ટ સુધીના ડિફરન્સને અથવા ડિસ્ટન્સને સેગ કહેવામાં આવે છે। ખાલી આટલું તમારા મગજમાં રાખવાનું છે, બરાબર। તો ડિસ્ટન્સ બિટવીન ધ પોઈન્ટ ઓફ ધ લાઇન સપોર્ટ, પોઈન્ટ ઓફ ધ લાઇન સપોર્ટ એટલે હાઈએસ્ટ પોઈન્ટ ઓફ ધ લાઇન સપોર્ટ, બરાબર, એટલે આ પોઈન્ટ ઓફ ધ લાઇન સપોર્ટ એન્ડ ધ મિનિમમ પોઈન્ટ ઓફ ધ લાઇન, મિનિમમ પોઈન્ટ ઓફ ધ લાઇન એટલે આ આપણા કંડક્ટર છે, કંડક્ટરનો હાઈએસ્ટ પોઈન્ટ અને લોએસ્ટ પોઈન્ટ વચ્ચેના ડિફરન્સને અથવા ડિસ્ટન્સને સેગ કહેવામાં આવે છે। ક્લિયર આટલું? સેગ શું કામ રાખવામાં આવે છે? તો કે ભાઈ આપણે કીધું કે ભાઈ આપણા કંડક્ટર છે એ તૂટી ન જાય એની સેફટી માટે આપણે સેગ રાખવામાં આવે છે, ઓકે। હવે બે પોલ વચ્ચેના ડિસ્ટન્સ છે, બે પોલ વચ્ચેના ડિસ્ટન્સને આપણે સ્પાન કહીએ છીએ, સ્પાન અથવા તમે આવી રીતના પણ લખી શકો છો, એલ પણ કહેવામાં આવે છે, બરાબર। બે પોલ વચ્ચેના ડિસ્ટન્સને આપણે શું કીધું છે? એલ અથવા સ્પાન કહેવામાં આવે છે, ઓકે। હવે નેક્સ્ટ આપણે જોઈએ તો ફેક્ટર અફેક્ટિંગ સેગ, તો કે સેગને અસર કરતા પરિબળો કયા કયા છે એ આપણે જોવાના છે, બરાબર। તો કે જો ફ્રેન્ડ્સ એક સેગનું સૂત્ર છે જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર સાબિત કરશું। સેગ શું છે? તો કે સેગનું સૂત્ર સેગ ઇઝ ઇક્વલ ટુ WL² અપોન 8T। તો કે અહીંયા W બરાબર શું છે? વેઇટ ઓફ કંડક્ટર, વેઇટ ઓફ કંડક્ટર, કંડક્ટરનું વજન છે, કંડક્ટરનું વજન છે, બરાબર। WL એટલે મેં તમને હમણાં કીધું સ્પાન, બે પોલ વચ્ચેનું ડિસ્ટન્સ એટલે કે L થયું, બરાબર। T એટલે ટેન્શન, બરાબર। અહીંયા આ પોલ ઉપર આ જગ્યાએ આ પોઈન્ટ ઉપર કેટલું ટેન્શન લાગે છે એને આપણે T થી દર્શાવીએ છીએ, બરાબર। અને S એટલે સેગ, ક્લિયર? તો અહીંથી તમને દેખાય છે કે સેગ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ W એટલે કે વેઇટ ઓફ કંડક્ટર। જો કંડક્ટરનું વજન વધારે હશે, કંડક્ટરનું વજન વધારે તો સેગ વધારે છે, કંડક્ટરનું વજન ઓછું તો સેગ ઓછું, ઓકે। ત્યાર પછી બીજા નંબરનો પોઈન્ટ તમને શું કહે છે? તો કે સેગ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ L², બરાબર। સેગ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ L² એટલે કે સેગ છે એ આપણા સ્પાનના વર્ગના પ્રમાણમાં છે, બરાબર, લેન્થના વર્ગના પ્રમાણમાં છે। હવે જો સ્પાન એટલે કે બે પોલ વચ્ચેનું ડિસ્ટન્સ ડબલ કરી દેવામાં આવે તો સેગ 4 ગણું થઈ જશે, બરાબર। પોલ આપણે બે પોલ વચ્ચેનું ડિસ્ટન્સ ડબલ કર્યું તો સેગ કેટલા ગણો થશે? 4 ગણો થઈ જશે, બરાબર। આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, આમાંથી તમને પ્રશ્ન પૂછાતા હોય છે। ત્યાર પછી ત્રીજા નંબરનો ટોપિક તમને શું કહે છે? તો કે સેગ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ટેન્શન T। T એટલે ટેન્શન યાદ રાખવાનું, અહીંયા ટેન્શન વર્કિંગ ટેન્શન આપણે કહીએ છીએ, બરાબર। તો કે જેમ જેમ સેગ વધારે તેમ ટેન્શન ઓછું, સેગ છે એ ઇન્વર્સલી ટેન્શનના ઇન્વર્સલી પ્રોપોર્શનલમાં છે, પણ આપણે અહીંયા ટેન્શન ઓછું જોઈએ છે। જો અહીંયા ટેન્શન વધી જશે, બરાબર, ટેન્શન વધી જશે તો બની શકે કે આ પોઈન્ટ ઉપરથી આપણા કંડક્ટર તૂટી જવાની શક્યતા રહેશે, બરાબર। તો કંડક્ટર ત્યાંથી બ્રેક થઈ શકે છે, બે કટકાર થઈ શકે છે, એટલે અહીંયા આપણે આ જગ્યાએ ટેન્શન ઓછું રાખવું છે। ટેન્શન ઓછું રાખવા માટે શું કરવું પડે? તો કે સેગનો વધારો કરવો પડે અને ટેન્શન આપોઆપ ઓછું થઈ જશે, બરાબર। એટલે સેગ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ટેન્શન। આ ત્રણ મેઇન પોઈન્ટ તમારે મગજમાં રાખવાના છે, બરાબર। સેગના સૂત્ર ઉપરથી WL² અપોન 8T
સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વેઇટ એટલે વજનના પ્રમાણમાં ડાયરેક્ટ સમપ્રમાણમાં છે. ત્યાર પછી સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ L સ્ક્વેર બરાબર લેન્થના વર્ગના પ્રમાણમાં છે એટલે કે જેમ જો લેન્થ ડબલ થશે તો સેગ 4 ગણો થશે. ઓકે, અને ત્યાર પછી સેગ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ટેન્શન, સેગ ટેન્શનના વ્યસ્ત પ્રમાણમાં છે એટલે ટેન્શન આપણે જો વધારે રાખશું ટેન્શન મતલબ કે સેગ વધારે રાખશું તો ટેન્શન ઓછું થશે અને ટેન્શન આપણે અહીંયા ઓછું જોઈએ છે નકર કંડક્ટર તૂટી શકે છે. આ 3 મેઇન પોઈન્ટ થયા. ત્યાર પછી તમે જુઓ ચોથા નંબરનો પોઈન્ટ છે બરાબર તો કે સેગ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ આઈસ કોટિંગ, આઈસ બરાબર આઈસ કોટિંગ તમે કહી શકો અથવા ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ન લખો તો પણ ખાલી આઈસ ઉપર આધાર રાખે છે એવું તમે કહી શકો છો બરાબર. સેગ છે એ બરફના ઉપર આધાર રાખે છે. કઈ રીતના તો કે ઠંડા પ્રદેશ છે જ્યાં બરફ પડે છે તો આપણા આ કંડક્ટર ઉપર છે ને બરફ જામી જાય છે તો બરફ પડે છે બરાબર. તો બરફ જામી જવાને લીધે શું થશે કંડક્ટરનો ઇફેક્ટિવ વેટ વધી જશે. પેલા કંડક્ટરનો વેટ તો હજો હવે આપણે શું થયું આપણા બરફનો પણ વજન વધ્યો બરાબર. આના ઉપર માનો કે બરફ જામી જાય તો બરફનો વજન થયો એટલે ખરેખર શું થશે સેગમાં વધારો થશે. એટલે સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ આઈસ કહી શકીએ અથવા ખાલી ન લખો તો કંઈ નહીં બરાબર. પણ સેગ બરફના વજનના ઉપર આધાર રાખે છે ભાઈ. એક તો ઇફેક્ટિવ વેટ પ્લસ આપણા બરફનો વજન. 5મા નંબરનો પોઈન્ટ છે વિન્ડ પ્રેશર બરાબર. વિન્ડ પ્રેશર. હવે જો વિન્ડ પ્રેશર છે એ કઈ રીતના લાગુ પડે છે તો કે એક વસ્તુ જુઓ કે ભાઈ સિમ્પલ છે. આ આપણો કંડક્ટર છે બરાબર. આ કંડક્ટર છે તો પવન છે એ હોરિઝોન્ટલ દિશામાં લાગુ પડશે બરાબર. પવન છે આવી રીતના કંડક્ટર છે તો કંડક્ટર હોરિઝોન્ટલ દિશામાં એટલે કે આવી રીતના આપણા કંડક્ટર છે એ શું થશે હિંચકા ખાશે બરાબર. તમે જોયેલું જશે નોર્મલી તો ભાઈ હોરિઝોન્ટલ દિશામાં કાં તો આ દિશામાં તો કાં તો આ દિશામાં લાગુ પડશે બરાબર. હવે તો વિન્ડ પ્રેશર એ લાગુ પડવાનું છે. વિન્ડ પ્રેશરના લીધે આપણે અહીંયા શું છે અસર થવાની છે આપણા સેગ ઉપર. ઓકે, તો મેઇન વસ્તુ એટલું યાદ રાખવાનું છે કે વિન્ડ પ્રેશર છે ને એ આપણને હોરિઝોન્ટલ દિશામાં લાગુ પડશે. હોરિઝોન્ટલ બરાબર. ઘણા બધા લોકોને આઈડિયા ન હોય હોરિઝોન્ટલ એટલે શું થશે આડી દિશામાં. ઓકે, આ હોરિઝોન્ટલ અને વર્ટિકલમાં કેટલા બધા લોકોને પ્રશ્ન થતો હોય એટલે વિન્ડ પ્રેશર છે એ આપણને હોરિઝોન્ટલ દિશામાં લાગશે સેગમાં બરાબર. તો ત્યાં સેગને અસર કરે છે વિન્ડ પ્રેશર. ત્યાર પછી 6થા નંબરનો પોઈન્ટ છે ટેમ્પરેચર બરાબર. ટેમ્પરેચર એટલે કે તાપમાન. હવે જો તાપમાન છે ને ટેમ્પરેચરમાં વધારો થશે બરાબર. સિમ્પલ વસ્તુ છે. જો ટેમ્પરેચરમાં વધારો થશે ને તો કંડક્ટરની લેન્થમાં વધારો થશે એટલે કંડક્ટરની લંબાઈ વધશે. કંડક્ટરની લંબાઈ વધશે ને તો સેગ વધશે બરાબર. કારણ કે આ લેન્થ વધશે તો સામે શું થશે સેગ વધશે. ઉનાળાના દિવસો હોય તો બહુ જ વધારે ગરમી હોય તો એને લીધે શું થશે કંડક્ટર મટીરિયલ છે એ થોડુંક વધારે લાંબુ થશે બરાબર. હવે લેન્થ વધશે તો એના લીધે શું થશે સેગમાં વધારો. ટેમ્પરેચર વધ્યો તો એક વસ્તુ સમજો કે ભાઈ લેન્થ છે બરાબર. કંડક્ટરની લેન્થ છે કંડક્ટરની લેન્થમાં વધારો થશે તો સેગમાં વધારો થશે બરાબર. એટલે કે ટેમ્પરેચર છે તાપમાન છે એ પણ આપણા સેગને અસર કરે છે. જેમ ટેમ્પરેચર વધારે તો સામે સેગ પણ વધશે બરાબર. કારણ કે કંડક્ટર આપોઆપ થોડીક એની લેન્થ વધશે. ક્લિયર? તો આ 6 પોઈન્ટ તમારા મગજમાં રહેવા જોઈએ. 3 મેઇન પોઈન્ટ છે, 3 આપણા ગૌણ પોઈન્ટ કહી શકાય. પહેલા શું છે સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વેઇટ ઓફ કંડક્ટર, સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ L સ્ક્વેર એટલે બે પોલ વચ્ચેના ડિસ્ટન્સના લંબાઈના વર્ગના પ્રમાણમાં છે બરાબર. લંબાઈ વધશે તો સેગ 4 ગણો થશે બરાબર. લંબાઈ 3 ગણી થઈ, લંબાઈ ડબલ થઈ તો સેગ 4 ગણો, લંબાઈ 3 ગણી થઈ તો સેગ 9 ગણો થશે. ઓકે, અને લંબાઈ ઓછી થશે તો સેગમાં ઘટાડો થશે. ક્લિયર? ત્યાર પછી આપણે સેગ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ટેન્શન બરાબર. આપણે ટેન્શન ઓછું રાખવું છે એટલે સેગને આપણે વધારે જ રાખવો જોશે. ત્યાર પછી સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ આઈસ અથવા વજન મતલબ કે બરફ ઉપર આધાર રાખે છે કે ભાઈ બરફ છે એ જામી જશે આપણા કંડક્ટર ઉપર તો એના લીધે શું થશે કે આપણા કંડક્ટરનું વજન વધશે તો ઇફેક્ટિવ વેટ વધશે તો સામે આપણે સેગમાં વધારો થશે. ઓકે, ત્યાર પછી વિન્ડ પ્રેશર. તો વિન્ડ પ્રેશર છે એ હોરિઝોન્ટલ દિશામાં લાગુ પડે છે. ક્લિયર? અને ટેમ્પરેચર, જો ટેમ્પરેચર વધશે તો કંડક્ટરની લેન્થ વધશે, કંડક્ટરની લેન્થ વધશે તો સેગમાં વધારો થશે. ઓકે, તો આટલી વસ્તુ તમને સેગ વિશે નોલેજ હોવું જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, નેક્સ્ટ લેક્ચર્સની અંદર આપણે જોશું કે ભાઈ સેગનું હવે આપણે કઈ રીતના સૂત્ર સાબિત કરવાનું છે. ક્લિયર? આ વિડીયોની અંદર કંઈ ન સમજાણું હોય તો તમે કમેન્ટ અથવા પર્સનલમાં મેસેજ કરી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો ફ્રેન્ડ્સ.